સમજાતું નથી. વડલાની દાડીએ મોજમાં હિંચકા મારતો કહેવાતો અભણ, કે દુખતી કમરે રિવોલ્વિંગ ચેરમાં હિલોડા મારતો સભણ. ભાઈ સમજાતું નથી કે બેમાંથી વધારે હોશિયાર કોણ. કબડ્ડી રમીને ધૂળવાળા હાથે પરસેવો પાડતો જણ, કે ત્રણ ત્રણ નંબરના ચશ્મા પહેરી મોબાઈલમાં રમનારો પણ. ભાઈ સમજાતું નથી બેમાંથી સાચો રમતવીર કોણ. કાદવમાં ખુલ્લા પગે મેઘનો આનંદ માણતા ભૂલકાઓનો ગણ, કે બાથટબમાં ડેટોલવાળા પાણીમાં રાચતું એકલું બાળપણ. ભાઈ સમજાતું નથી કે બેમાંથી વધારે નટખટ કોણ. સાંજે ગાયોની ઘંટડીઓનો નાદ સાંભળતા ચોરે બેસેલા ડોસા, કે પ્રદૂષણમાં ઘોંઘાટવાળા રોડ પર બાંકડે બેસેલા સિનિયર સિટીઝન. ભાઈ સમજાતું નથી કે બેમાંથી વધારે શાંતિ કોને. શીતળ વાયરે ઓટલે બેસી ગપ્પા મારતા દિલના વાહલા, કે ટીવીના ઘોંઘાટમાં ચારે બાજુ કલરવ કરીને રાચતા સગા. ભાઈ સમજાતું નથી કે બેમાંથી વધારે નજીક કોણ. ગાયના દૂધમાંથી બનાવેલી છાશને વમળીને બનાવેલું માખણ, કે સુપરમાર્કેટના ફ્રીજમાં 15 દિવસથી ઠંડુ થયેલું બટર. ભાઈ સમજાતું નથી કે બેમાંથી વધારે પૌષ્ટિક કોણ. દુખાયેલા માથા અને ખેંચાયેલી આંખો લઈને ઓફિસેથી પરત આવેલી ગાડી, કે હળવેથી પંખીઓનું ગુંજન સાંભળતું સીમાડેથી પરત ફરતું ગાડું. ભાઈ સમજાતું નથી કે બેમાંથી વધારે ધનવાન કોણ.